नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 9 गणित में चैप्टर नंबर 14 आंकड़ा शास्त्र में आग जीशू। हमें विद्यार्थी मित्रों 14 पॉइंट जे आप आग आए थे 3 एम आलेख है, ये आलेख मैं आप जैसे रूबरू मिलीशू तरह आप जीशू। आज आप आगना खास अगत्यना प्रश्न मध्यक मध्यस्थ अने बहुलक तेनी आपणे चर्चा करवानी छे। सौ प्रथम मध्यकनी आपणे वात करिए तो मध्यकने शू कहेवाय तो एक्स बार कहेवाय। शू कहेवाय दीकराओ? एक्स बार। बोलता शीखी जाओ मध्यकने शू कहेवाय? एक्स बार। शू कहेवाय दीकराओ? एक्स बार कहेवामां आवे छे। हवे आज वस्तु तमारे दसमा धोरणमां आवानी छे आंकड़ा शास्त्र, एटले आ बराबर सूत्रो तैयार करी देजो। हवे मध्यकनी अंदर मुख्यत्वे आपणे जे अहींया जे रीत छे तेनी आपणे वात करीशुं नवमा धोरण पूरती। तो असतत आवृत्ति वितरणनो ज्यारे मध्यक होय तो तेना माटेनो सूत्र छे एक्स बार बराबर सिग्मा एफ आई एक्स आई छेदमां सिग्मा एफ आई बराबर सिग्मा एफ आई एक्स आई छेदमां एन बराबर शुं कहेवाय? सिग्मा एक्स आईना छेदमां एन। ओके, જ્યારે સતત આવૃત્તિ વિતરણની વાત કરી હોય ત્યારે કોની વાત કરી હોય? સતત આવૃત્તિ વિતરણની વાત કરી હોય ત્યારે તેની અંદર મુખ્યત્વે આપણે બે રીતોની વાત કરવાની। સતત આવૃત્તિ વિતરણમાં કેટલી રીતોની વાત કરવાની? મુખ્યત્વે બે રીતો। એક, ધારેલા મધ્યકની રીત। કેવી રીત? ધારેલા મધ્યકની રીત। तो धारेला मध्यकनी रीत में बराबर ध्यान आपजो, एक्स बार बराबर ए प्लस सीग्मा एफ आई डी आई छेदमा सीग्मा एफ आई। शोधाय? एक्स बार बराबर ए प्लस सीग्मा एफ आई डी आई छेदमा सीग्मा एफ आई, ज्या ए जे छे दीकराओ ए जेने कहेवामां छे आपणे आवृत्ति वितरण परथी धारवानो छे मध्यक। शू करवानो छे दीकराओ? धारवानो छे मध्यक। ત્યારબાદ સિગ્મા એફ આઈ એટલે અવલોકનો જે આવૃત્તિ છે એફ આઈની એનો સરવાળો કરવાનો। આ ડી આઈ જે છે તો ડી આઈ બરાબર એક્સ આઈ એટલે એની મધ્ય કિંમતમાંથી એ બાદ કરવાનો। ઓકે, છેદમાં સિગ્મા એફ આઈ। આ કયાની રીતની વાત કરી છે? ધારેલા મધ્યકની રીત। હવે આવે છે બીજી રીત, વિચલનની રીત। તો વિચલનની રીતમાં શું થાય? तो एक्स बार बराबर ए प्लस सीग्मा एफ आई यू आई छेदमा सीग्मा एफ आई गुणिया एच। एक्स बार बराबर ए प्लस सीग्मा एफ आई यू आई छेदमा सीग्मा एफ आई गुणिया एच, ज्या ए बराबर आप पहला जोयेलू धारेला मध्यक रीत में धारेलो मध्यक, सीग्मा एफ आई एट आप ये जुं कि आवृत्ति सरवाड़ो। આ યુઆઈ જે છે, યુઆઈ તો યુઆઈ બરાબર શું થાય? એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ। આ એચ એટલે શું એમ થાય ને પ્રશ્ન કે એચ એટલે શું? તો એચ એટલે તેને કહેવામાં આવે છે વર્ગ લંબાઈ। શું કહેવાય દીકરાઓ? વર્ગ લંબાઈ। શું કહેવાય? વર્ગ લંબાઈ। આ એચ એટલે શું કહેવાય? વર્ગ લંબાઈ। ખ્યાલ આવ્યો? હાયાના બરાબર સમજણ પડે છે ને દીકરાઓ? હવે આપણે જોઈશું મધ્યસ્થ। તો મધ્યસ્થમાં જો વાત કરીએ તો મધ્યસ્થની અંદર એટલે મધ્યસ્થને પહેલાં તો આપણે એમ કહેવાય। શું કહેવાય દીકરાઓ? એમ। હવે મધ્યસ્થની અંદર સૌ પ્રથમ માહિતીના જે અવલોકનો હોય કાં તો તમે ચડતા ક્રમમાં ગોઠવો કાં તો તેને કયા ક્રમમાં ગોઠવવાના? ઉતરતા ક્રમમાં ગોઠવવાના। કાં તો તમારે શું કરવાનું દીકરાઓ? ચડતા ક્રમ। કાં તો તમારે કયામાં શું ગોઠવવા પડે? ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે। હવે જો અવલોકનની સંખ્યા અયુગ્મ સંખ્યા, અયુગ્મ એટલે કેવી હોય દીકરાઓ? એકી સંખ્યા હોય। કેવી સંખ્યા હોય? અયુગ્મ એટલે યાદ રાખજો કેવી સંખ્યા? એકી સંખ્યા હોય। તો તેના માટે મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર એન પ્લસ વન બાય ટુ મૂ અવલોકન। શું છે? મૂ અવલોકન।
ख्याल आवी गयो। एम बराबर एन प्लस वन बाय टू नू अवलोकन। बीजू, जो अवलोकनोनी संख्या युग्म एटले केवी बेकी संख्या होय, केवी संख्या होय, बेकी संख्या होय, तो एम बराबर एन बाय टू मू अवलोकन प्लस एन बाय टू प्लस वन मू अवलोकन भाग्या केटला बे। ख्याल आव्यो? एम बराबर एन बाय टू मू अवलोकन प्लस एन बाय टू प्लस वन मू अवलोकन छेदमां बे। ख्याल आवी गयो दीकराओ? हवे त्रीजू सूत्र आवे छे बहुलक, जेने शू कहेवामां आवे छे? जेड। साना तरीके ओळखवामां आवे छे? जेड तरीके। तो बहुलकनी अंदर शू जोवानुं? तमारे नवमा धोरण पूरती वात छे, दसमा धोरणमां पाछुं अलग आवशे। तो नवमा धोरणमां एवुं आवशे के तमारी जे अवर्गीकृत, याद राखवानो कयो शब्द? अवर्गीकृत माहितीमां सौथी वधु वखत जे आवृत्તિ पुनरावर्तन थती होय, शुं पामती होय? पुनरावर्तन पामती होय ते अवलोकननी माहितीनो बहुलक એટલે કે જેડ કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે? જેડ। ખ્યાલ આવી ગયો? અવર્ગીકૃત માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનને માહિતીનો બહુલક શું કહેવાય? જેડ। ઉદાહરણ તરીકે આવી આપેલી છે, બે ચાર છ આઠ, બે પાંચ, બે બે, તો આમાં સૌથી વખત પુનરાવર્તન કોણ પામે છે? તો ભાઈ એક આ બે, બીજો બે, ત્રણ બે, ચાર બે, કેટલી વાર પુનરાવર્તન પામી? એક બે ત્રણ ચાર, સૌથી વખત વધારે વખત કોણ છે? બે। માટે બહુલક ઝેડ બરાબર કેટલા આવે દીકરાઓ? બે આવે। ખ્યાલ આવી ગયો? હા યા ના? કમ્પ્લીટ સમજણ પડી? ફરીથી જરા જોઈ લેજો, કોની વાત કરેલી છે? મધ્યક, એને શું કહેવાય? એક્સ બાર। એમાં અસતત આવૃત્તિ વિતરણનું યાદ રાખવાનું, એક્સ બાર બરાબર સિગ્મા એફ આઈ એક્સ આઈ છેદમાં સિગ્મા એફ આઈ, અથવા સિગ્મા એફ આઈ એક્સ આઈ છેદમાં એન બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન। આ સિગ્મા એટલે પાછું ખબર હોવી જોઈએ, સિગ્માને શું કહેવામાં આવે છે? અવલોકનોનો સરવાળો, બરાબર છે ને? અને એન એટલે અવલોકનોની સંખ્યા। ખ્યાલ આવે? બીજી રીત સતત આવૃત્તિ વિતરણમાં પાછી બે, ધારેલા મધ્યક, બીજી કઈ આવશે? વિચલનની રીત। ખ્યાલ આવી ગયો? ત્યારબાદ કોણ આવે છે? મધ્યસ્થ। તો મધ્યસ્થમાં બે યાદ રાખવાનું, ચડતા ક્રમમાં ગોઠવી દેવાના, એમાં અયુગ્મ આવે એટલે એકી સંખ્યા માટે અલગ સૂત્ર, બેકી સંખ્યા આવે તો તેના માટે અલગ સૂત્ર, અને બહુલક જેડ તો સિમ્પલ છે, સૌથી વધારે વખત પુનરાવર્તન પામતી હોય તેને શું કહેવામાં આવે છે? બહુલક। આટલું ખબર પડી? ઓકે, હવે આગળ આપણે 14.4 જોઈએ। સ્વાધ્યાય 14.4 બરાબર ધ્યાન આપજો। સ્વાધ્યાય 14.4 એનો પહેલો પ્રશ્ન, એક ટીમે એક શ્રેણીની 10 મેચમાં કરેલા ગોલની સંખ્યા નીચે મુજબ છે, એટલે આ રહી બધી ગોલની સંખ્યા આ મુજબ છે, શું છે? બે, ત્રણ, ચાર, પાંચ, ઝીરો, એક, ત્રણ, ત્રણ, ચાર, ત્રણ। તો ગોલનો મધ્યક શોધવાનો છે, મધ્યસ્થ પણ જોડવાનો છે, અને બહુલક પણ શોધવાનો છે। ખ્યાલ આવ્યો? ફરીથી રકમ બરાબર સાંભળી લેજો, એક ટીમે એક શ્રેણીની 10 મેચમાં કરેલા ગોલની સંખ્યા નીચે મુજબ છે, બે, ત્રણ, ચાર, પાંચ, ઝીરો, એક, ત્રણ, ત્રણ, ચાર અને ત્રણ। તો ગોલનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો। ચાલો જોઈશું, સૌ પ્રથમ આપણે રકમ હતી લખાડો, બે, ત્રણ, ચાર, પાંચ, ઝીરો, એક, ત્રણ, ત્રણ, ચાર અને ત્રણ, કેટલી સંખ્યા છે એ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
आठ नौ अने दस केटली छे दीकराओ दस माटे एन बराबर केटला थशे दस छे ख्याल आवी गयो एन बराबर केटला छे दस। हवे आपणे सूत्र हमणे शीखेला मध्यक शोधवानो छे एटले मध्यक एक्स बार बराबर सी अने कहेवाय सिग्मा एक्स आई छेदमां एन सिग्मा એટલે આ જે અવલોકનો છે એનો શું કરવાનો સરવાળો બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા ઝીરો વત્તા એક વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ ભાગ્યા કેટલા તો દસ આટલી ખબર પડી। ફરીથી બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા ઝીરો વત્તા એક વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ ભાગ્યા કેટલા કરવાના દસ સરવાળો કરો તો ચારને ત્રણ સાત સાતને ત્રણ દસ દસને ત્રણ તેર તેરને એક ચૌદ ચૌદને પાંચ કેટલા થાય દીકરાઓ ઓગણીસ ઓગણીસ ચાર બોલો तेवीस तेवीन त्रण छवीस ने बे अठावीस तो कितना लख्या अठावीस छेद में कितना दस अठावीस भाग्या दस एटले शू थाय बे पॉइंट आठ थाय कितना थाय बे पॉइंट आठ मत एक्स बार बराबर कितना थाय बे पॉइंट आठ ख्याल आवी गयो। आगळ सेकंड मध्यस्थ शू जोवानुं छे मध्यस्थ मध्यस्थ ने आपणे शू कहीशुं एम मध्यस्थ एम शोधता पहला आपणे पहला ज लखेलुं याद छे सौ प्रथम का तो अवलोकनो चढ़ता क्रम में गोठवा का तो उतरता हूँ अहीं केवा क्रम में गोठवुं तमारे बधाए पण याद रखवानुं चढ़ता क्रम में गोठवाना एटले के नानाथी केवा तरफ जवानुं मोटा तरफ ख्याल आव्यो। सौ प्रथम अवलोकनो चढ़ता क्रम में गोठवा रकम में जोईए जोता जवानुं एटले ख्याल आवे जीरो एक बे त्रण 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 चार चार अने पांच क्रम में गोठवाई गया चढ़ता क्रम में। हवे एन बराबर दस अवलोकन की संख्या एन बराबर के लिए दस दस एट कहवा युग्म संख्या कह बेकी संख्या है तो बेकी संख्या हो तो तेना सूत्र आपने खबर होवी जोईए मध्यस्थ एम बराबर एन बाय टू मू अवलोकन प्लस एन बाय टू प्लस वन मू अवलोकन भाग्या केटला बे मध्यस्थ एम बराबर शू एन बाय टू मू अवलोकन प्लस एन बाय टू मू टू प्लस वन मू अवलोकन भाग्या केटला बे याद रहेशे सूत्र मध्यस्थ एम बराबर एन बाय टू मू अवलोकन वत्ता एन बाय टू प्लस वन मू अवलोकन भाग्या बे एन बराबर केटला दस दस भाग्या बे मू अवलोकन वत्ता दस भाग्या बे प्लस वन मू अवलोकन भाग्या केटला बे दस भाग्या बे एटले केटला आवे पांच मू अवलोकन दस भाग्या बे एटले पांच वत्ता एक एटले केटला थाय छ मू अवलोकन एटले पांच मू अवलोकन वत्ता छ मू अवलोकन भाग्या बे। हवे अहींया जो पांच मू अवलोकन कयुं छे जरा जुओ एक बे त्रण चार ने पांच एटले पांच मू अवलोकन त्रण छठ्ठू एना पछीनो एटले ए पण केटला त्रण એટલે પાંચમું અવલોકન પણ ત્રણ છે છઠ્ઠું અવલોકન પણ કેટલું છે ત્રણ એટલે અહીંયા શું લખવાનું છે યાદ રાખો પાંચમું અવલોકન એટલે ત્રણ છઠ્ઠું અવલોકન એટલે એ પણ ત્રણ ભાગ્યા બે ત્રણ વત્તા ત્રણ એટલે કેટલા થશે દીકરાઓ છ છ ભાગ્યા બે એટલે કેટલા આવે ત્રણ છ ભાગ્યા બે એટલે કેટલા આવશે ત્રણ માટે મધ્યસ્થ એમ બરાબર કેટલા મળે ત્રણ મળે। આવડે કે ના આવડે દીકરાઓ ખ્યાલ આવી ગયો। હવે આપણે આગળ જોઈશું બહુલક બહુલકને શું કહેવાય તો ઝેડ કહેવાય। મેં તમને હમણાં જ શીખવાડેલું કે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતો અંક તે આપણો શું કહેવાય બહુલક। હવે સૌથી વધારે વખત કોણ છે તો આયરીભાઈ સંખ્યા ઝીરો થાય છે નહીં એક નહીં બે નહીં ત્રણ તો હવે એક બે ત્રણ ને ચાર વાર ત્રણ કેટલી વાર છે ભાઈ ચાર વાર ચલો ચાર પણ પુનરાવર્તિત થાય છે પણ કેટલી વાર છે બે જ વાર છે અને પાંચ છે
तो सौथी वधारे पुनरावर्तित थतो कोण तो त्रण, केटली वार छे चार, माटे बहुलक अहींया ध्यान, माटे बहुलक झेड बराबर केटला थाय त्रण, बोलो आवड़ी जाय, माटे बहुलक झेड बराबर केटला थशे त्रण, बोलो खबर पड़ी, बराबर जोई लो, खेलायो, ख्याल आवे छे, बराबर समझन पड़े छे, जोई लो आखो डाकलो। एक्जाम्पल नंबर बे दीकराओ, हवे आपणे आगळ जोईशुं। एक्जाम्पल नंबर बे कि गणितनी कसोटीमां 15 विद्यार्थीओए 100 गुणमांथी मेळवेला गुण नीचे मुजब छे। कई कसोटीमां दीकराओ? गणितनी कसोटीमां 100 गुणमांथी मेळवेला गुण केवा छे? नीचे मुजब छे। केवा छे? 41, 39, 48, 52, 46, 62, 54, 40, 96, 52, 98, 40, 42, 52 અને 60। તો મધ્યક શોધવાનો છે, મધ્યસ્થ શોધવાનો છે અને બહુલક પણ શોધવાનો છે। ખ્યાલ આવ્યો? હમણાં આપણે પહેલો પ્રશ્ન જે રીતે કર્યો તે રીતે મધ્યક, મધ્યસ્થ અને બહુલક આપણે શોધવાનો છે। ખ્યાલ આવ્યો? મધ્યક, મધ્યસ્થ અને બહુલક આપણે ત્રણ જોવાનું છે। જોઈએ, હવે સૌ પ્રથમ આપણે પહેલાં તો સંખ્યા ગણી કાઢીએ, એ ગણવાનું રહી ગયું, કેટલી છે એ ગણીએ। તો ગણિતની કસોટીમાં કેટલા વિદ્યાર્થીઓ છે? 15 વિદ્યાર્થીઓ। કેટલા ગુણની પરીક્ષા? 100 ગુણ, તો આપણે 15 થવા જોઈએ। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15। ઓકે, કેટલા થયા? 15 થઈ ગયા, થઈ ગયા 15। ઓકે, હવે આપણે દાખલો ગણીએ। એટલે પહેલું જ તમારે લખવાનું કે એન બરાબર કેટલા છે? 15। માટે આપણે સૌ પ્રથમ આપણે શું શોધવાનું છે? મધ્યક, એટલે શું કહીશું એની એક્સ બાર, સૂત્ર સિગ્મા એફ આઈ છેદમાં એન, આપણે હમણાં લખેલું સિગ્મા એફ આઈ એક્સ આઈ છેદમાં એન અથવા તો સિગ્મા એક્સ આઈ છેદમાં એન, આવું લખેલું યાદ છે તમને? યાદ હોવું જ જોઈએ દીકરાઓ। મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈના છેદમાં એન। હવે સિગ્મા એટલે અવલોકનોનો સરવાળો અને એક્સ આઈ એટલે અવલોકનોની સંખ્યા આપણે ગણી કાઢીએ। એક્સ બાર બરાબર 41 વત્તા 39 વત્તા 48 વત્તા 52 વત્તા 46 વત્તા 62 વત્તા 54 વત્તા 40 વત્તા 96 વત્તા 52 વત્તા 98 વત્તા 40 વત્તા 42 વત્તા 52 વત્તા 60 છેદમાં કેટલા? 15। બધાનો આપણે શું કરવો પડે? સરવાળો, ભાગ્યા કેટલા? 15, કેમ કે એન બરાબર કેટલા છે? 15। તો લખો, બધાનો સરવાળો કરો દીકરાઓ ફટાફટ, તો કેટલા થશે? 822। કેટલા થશે? 822 ભાગ્યા કેટલા? 15। કેટલા થશે? 15। ખ્યાલ આવ્યો? કેટલા થાય ભાગ્યા 15? 822 ભાગ્યા 15 કરો તો અહીંયા કરી દેવાના 822 ભાગ્યા 15, તો 15 પંચા 75, કેમ કે 6 તો 90 થઈ જાય, બાદબાકી કરો 12માં 5 જે તો 7, અહીંયા 7 3 7 5 7 જે 0 72, 15 પંચા 75 વધી જાય એટલે 15 6 કેટલા થાય? 60, 2 7 6 જાય તો 1, ભાગના ચાલે એટલે 0 ઉપર પોઈન્ટ અહીંયા 0, 15 8 120 થઈ ગયો। માટે કેટલો આવ્યો દીકરાઓ? 54.8। કઈ રીતના આવ્યો ખ્યાલ આવી ગયો?
આ રીતે 822/15 બરાબર કેટલા થાય 54.8. ખ્યાલ આવી ગયો કમ્પ્લીટલી. હવે આવે છે મધ્યસ્થ. તો મધ્યસ્થમાં પહેલું સ્ટેપ લખીએ છીએ, અવલોકનોને પહેલાં સામાં ગોઠવવાના છે, ચડતા ક્રમમાં ગોઠવવાના છે. કેવા ક્રમમાં ગોઠવવાના? ચડતા ક્રમમાં ગોઠવવાના. શું છે? 39 40 41 42 46 52 56 62 64 96 98. હવે અહીંયા આ બધી સંખ્યાઓ કેટલી છે ગણી કાઢવાની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 માટે એન બરાબર કેટલા થયા? 15. હવે એન બરાબર 15 એટલે કેવી સંખ્યા છે? અયુગ્મ. અયુગ્મ એટલે કેવી સંખ્યા કહેવાય દીકરાઓ? એકી સંખ્યા. તો એકી સંખ્યા હોય તો તેના માટેનું સૂત્ર આપણને આવડવું જોઈએ. મધ્યસ્થ એમ બરાબર n+1/2 અવલોકન. એન બરાબર કેટલા? 15 + 1/2 અવલોકન. 15 + 1 એટલે કેટલા? 16/2 અવલોકન. 16 એટલે 8 2 16 એટલે કયું અવલોકન? 8. 8મું ગણ પહેલેથી. 1 2 3 4 5 6 7 અને 8 કેટલા આવે છે દીકરાઓ? 52. માટે મધ્યસ્થ એમ બરાબર કેટલા થાય છે? 52 થાય છે. કેટલા થાય? 52. ખ્યાલ આવી ગયો મધ્યસ્થ એમ બરાબર કેટલા થાય? 52. કઈ રીતના? તો એન બરાબર 15 કેવી સંખ્યા હતી? અયુગ્મ સંખ્યા હતી દીકરાઓ. અયુગ્મ એટલે કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા. બરાબર. તો એકી સંખ્યા માટેનું સૂત્ર આપણને આવડવું જ જોઈએ. એમ બરાબર n+1/2 અવલોકન. એન બરાબર કેટલા આપેલા છે? 15. તો 15 + 1 એટલે ભાગ્યા કેટલા? 2. 15 + 1 એટલે કેટલા થાય? 16. 16/2 એટલે 8 2 16. કયું અવલોકન? 8મું. તો 8મું ગણતરી કરીએ તો કેટલા આવે છે? 52. ખ્યાલ આવી ગયો. હવે આપણે બાકી કોણ? બહુલક ઝેડ. તો બહુલક ઝેડમાં સૌથી વધુ વખત પુનરાવર્તિત થતો અંક તમારી જુઓ. સૌથી વધારે વખત પહેલાં તો 40 40 થાય છે પુનરાવર્તિત થતા હોય. શોધો કેટલી વાર? 2 વાર. પછી જુઓ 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 કોણ છે? 52 52 52. એ પણ પુનરાવર્તિત થાય છે, પણ એ કેટલી વાર છે? 3 વાર. સૌ મેં ઝેડ કોને કહેવાય? સૌથી વધુ વખત પુનરાવર્તિત થતો અંક. સૌથી વધુ પુનરાવર્તિત થતો અંક કયો છે? 52. કેટલી વાર છે? 3 વાર. માટે અહીંયા બહુલક ઝેડ બરાબર કેટલા આવશે? 52. એટલે પણ બહુલક ઝેડ બરાબર સૌથી વધુ વખત પુનરાવર્તિત થતો અંક કેટલો છે? 52. માટે ઝેડ બરાબર કેટલા થાય છે? 52. ખ્યાલ આવી ગયો. ફરીથી એકવાર જોઈ લો આખો દાખલો એટલે તમને બધાને આવડી જાય. પહેલેથી જોઈ લો મધ્ય ક છે બરાબર, જોઈ લો વ્યવસ્થિત બરાબર. ત્યારબાદ મધ્યસ્થ છે, ખ્યાલ આવ્યો. અને ત્યારબાદ શું છે દીકરાઓ? બહુલક છે. ઓકે, હવે દરેક વિદ્યાર્થીઓ આપણો અહીંયા 14.4 ચાલે છે. ઓકે, એટલે અહીંયા હવે બાકીના કેટલા દાખલા? બાકી 2 દાખલા. આવી રીતે જ બાકીના 2 દાખલા તમારે નોટબુકમાં પૂર્ણ કરવાના છે. ઓકે, જ્યારે નેક્સ્ટ લેક્ચર હશે તેમાં આપણે નવા ચેપ્ટરની શું કરીશું? શરૂઆત કરીશું. ખ્યાલ આવી ગયો. દરેક વિદ્યાર્થીને સમજણ પડે છે? ખ્યાલ આવી ગયો. દરેકે આખો વિડીયો રિવાઇડિંગ કરવાનો, 2-3 વાર જોવાનો, ત્યારબાદ નોટબુકમાં સારા અક્ષર મસ્ત સારી રીતે લખવાનો છે. ઓકે, સમજણ પડી દીકરાઓ? ખ્યાલ આવે છે બરાબર? સમજણ પડે છે ને? ઓકે, થેન્ક યુ વેરી મચ. ઓકે, શાંતિથી લખજો.